સુરત જન્માષ્ટમીની શહેરભરમાં ભારે હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. હળવા વરસાદી ઝાપટાઓની વચ્ચે ગોવિંદાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. જન્માષ્ટમીની શહેરભરમાં ભારે હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. હળવા વરસાદી ઝાપડાઓ વચ્ચે ગોવિંદાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને મટકી ફોડના કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. ત્યારે બીજી તરફ વહેલી સવારના મંગળા આરતીથી જ ભાવિકો મંદિરોમાં જઈને ભગવાનના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. માખણ ચોર નંદ કિશોર અને નંદ ઘેર આનંદ ભૈયા ના મંદિરમાં વહેલી સવારથી જ લોકો ભરાઈ ગયા હતા. મોટી સંખ્યામાં લોકો કૃષ્ણ મંદિર, ઇસ્કોન મંદિર સહિતના મંદિરોમાં જઈને પૂજા અર્ચના કરી રહ્યા છે. મંદિરોમાં જન્માષ્ટમીને લઈને વિશેષ સુવિધાઓ પણ કરવામાં આવી છે. લોકોને મુશ્કેલી ન પડે તેવી વ્યવસ્થા મંદિર દ્વારા ખાસ કરવામાં આવી છે. સાથે જ ભાવિક કૃષ્ણ જન્મને લઈને ભારે ઘેલા બન્યા હોય તેવી રીતે તરબોળ થઈ ગયા છે. ઇસ્કોન મંદિરમાં ખાસ 4 લાખથી વધુની કિંમતના વાઘા પહેરવામાં આવ્યા છે અને દર વર્ષની જેમ વૃંદાવનમાં મુસ્લિમ પરિવાર દ્વારા તૈયાર કરવામાં આવેલ રત્નજડી વાઘા ભગવાનને પહેરવામાં આવે છે. વિવિધ ગોવિંદ મંડળો દ્વારા વહેલી સવારથી જ મટકી ફોડના કાર્યક્રમો શરૂ કરી દેવામાં આવ્યા છે. ગોવિંદ મંડળો દ્વારા સોસાયટી બાંધાયેલા મટકી ફોડના જય શ્રી કૃષ્ણના નાદ લગાવવામાં આવી રહ્યા છે. ઢોલ નગારાના તાલે અને ડાન્સ અને ગોવિંદાથી અને મંડળોનો અનોખો પિરામિડ બનાવીને શક્તિનો એક સાથ એકતાનું અને પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અને વળી હળવા વરસાદથી ખેડૂતોના ઉભા પાક પરનું કાચું સોનું વરસતું હોવાથી તેઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કેટીવી ન્યૂઝ ગુજરાતીની સાથે અરવિંદ રાઠોડ.